હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ચના ચાટ કે પછી વેઇટ લોસમાં ખાઈ શકાય એવું ઝીરો ઓઇલ સલાડ બનાવીશું. આ તમે વેઇટ લોસમાં પણ ખાઈ શકો છો અને પ્રોટીન રીચ છે એકદમ. એના માટે મેં અત્યારે એક વાટકી બાફેલા પલાળી અને પછી બાફેલા ચણા લીધા છે અને થોડાક મઠ પણ 1 ચમચી જેટલા અંદર જ હતા, એટલે એ પણ મેં રહેવા જ દીધા છે. સાથે આપણે શાકભાજી લેશું, એની અંદર આપણે ડુંગળી અને ટામેટું લેશું. સલાડમાં ડુંગળી ટામેટાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તમારી પાસે જો સિઝનમાં કાચી કેરી હોય એ પણ લઈ શકો છો અને કાકડી પણ લઈ શકો છો. સાથે મેં 1 ચમચી જેટલા કોથમીર લીધી છે. એકદમ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી, ઘરની અંદર જ મળતા ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય છે અને ટેસ્ટ પણ એટલો સરસ લાગે છે ને કે તમે કદાચ લંચ કે ડિનર સ્કીપ કરી અને આ સલાડ લઈ લેશો તો તમારે બીજું કંઈ લેવાની જરૂર નહીં પડે. અત્યારે મેં એની અંદર એક ચટપટું બનાવવા જે પાણીપુરી મસાલો આવે છે એ લીધો છે. જો ના હોય તો ધાણા જીરું પાવડર, મરી પાવડર અને સંચળ પાવડર મિક્સ કરી અને લઈ લેવાનું. સાથે જ મેં ચાટ મસાલો લીધો છે 1 ચમચી જેટલો. એટલે હું અત્યારે બાફતી વખતે મીઠું લીધું છે, મીઠું નથી લેતી. અને અડધા લીંબુનો રસ લેવાનો છે. તમારા પાસે જો ચાટ મસાલો ના હોય તો તમે લાલ મરચું, મરી પાવડર, જીરું પાવડર એ બધું, ધાણા જીરું પાવડર, આ બધા ઘરના રૂટીન મસાલાથી પણ કરી શકો છો. સાથે હવે અંદર ક્રંચ માટે આપણે જે ખારી સિંગ આવે છે એ લીધી છે. જો તમે ના હોય તો એના બદલે તમે જે સિંગદાણા આવે છે કાચા એને પણ શેકી અને એ લઈ શકો છો. જો આપણું આ સલાડ રેડી થઈ ગયું છે. તમે આ કોઈ પ્લેટર બનાવતા હોય તો એની અંદર સાઈડ ડિશમાં સલાડ તરીકે પણ સર્વ કરી શકો છો અને આ ચાટ તરીકે પણ સર્વ કરી શકો છો. જો ગમે તો લીલું મરચું અંદર બારીક ટુકડા કરીને એડ કરવાનું, તીખું ગમતું હોય તો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.